કેમ છો મિત્રો? આજે આપણે બનાવીશું કન્ડેન્સ મિલ્ક। જ્યારે આપણે કોઈ ડેઝર્ટની, કેકની કે સ્વીટની રેસીપી બનાવી હોય ત્યારે મોસ્ટલી આપણે કન્ડેન્સ મિલ્કનો ઉપયોગ કરતા હોઈએ છીએ। જો આપણે તે બહારથી તૈયાર જ પરચેસ કરીએ તો તે આપણને કોસ્ટલી પડે છે। તો તે કન્ડેન્સ મિલ્ક ઘરે આપણે ઝડપથી અને તાજું કઈ રીતે બનાવવું તે આપણે ચાલો આજે જોઈએ। સૌપ્રથમ આપણે અહીંયા લઈશું તાજું દૂધ, ત્યારબાદ ખાંડ અને બેકિંગ સોડા। હવે આપણે ગેસ સ્ટાર્ટ કરીશું, ત્યારબાદ એક પેન લઈશું। હવે તેમાં આપણે તાજું વધારે ફેટ વાળું દૂધ એડ કરીશું। મેં અહીંયા 1 લીટર જેટલું દૂધ લીધેલ છે। ત્યારબાદ તેમાં આપણે 200 ગ્રામ જેટલી ખાંડ એડ કરીશું। તમે અહીંયા દળેલી ખાંડનો પણ યુઝ કરી શકો છો। ખાંડ આપણે સ્ટાર્ટિંગમાં જ એડ કરી દઈશું, જેનાથી તે દૂધ સાથે સરખી રીતે મિક્સ થઈ જાય। હવે આપણે આ રીતે હલાવતા રહીશું। ખાંડ છે તે દૂધ સાથે સરખી રીતે મિક્સ થઈ રહી છે। દૂધ છે તે ધીરે ધીરે ઉકળવા લાગ્યું છે। સરખી રીતે કન્ટિન્યુ હલાવતા તમે જોઈ શકો છો દૂધ છે તે થીક થઈ રહ્યું છે। દૂધ છે તે થીક થાય એટલે તેમાં આપણે 1 ટેબલ સ્પૂન બેકિંગ સોડા એડ કરીશું। ફરીથી આપણે મીડિયમ ફ્લેમ પર દૂધને આ રીતે હલાવતા રહીશું। આ રીતે કન્ટિન્યુ હલાવતા તમે જોઈ શકો છો દૂધનો કલર છે તે ચેન્જ થઈ ગયો છે। આપણે આટલા જ પ્રમાણમાં દૂધને થીક કરીશું। હવે તેને થોડા ટાઈમ માટે ઠંડુ થવા દઈશું। ઠંડુ થયા પછી તે વધુ થીક થઈ જશે। તમે જોઈ શકો છો કન્ડેન્સ મિલ્ક છે તે રેડી છે। આ કન્ડેન્સ મિલ્કનો યુઝ તમે ફાસ્ટિંગ દરમિયાન પણ કરી શકો છો। આપણે અહીંયા કોર્નફ્લોરનો યુઝ કરેલ નથી। તમને આ કન્ડેન્સ મિલ્કની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, તથા લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં।